સુપર સહેલિયાથી હું નૈમિષા આજે બનાવીશું સમોસા, પણ એક અલગ ટ્વિસ્ટ સાથે. તો ચાલો જઈએ મારા કિચનમાં. અમુક પ્રકારના ફરસાણ જ્યારે આપણે જોતા હોઈએ છીએ ત્યારે આપણને એવું થાય કે આ તો આપણાથી ઘરે ન બને, અને હંમેશા એવું થાય કે આનામાં બહુ મહેનત લાગતી હશે. આજે હું તમને પોટલી સમોસા બનાવવા શીખવાડી રહી છું, જેનો મસાલો સમોસાનો જ છે, પણ તેનું વ્રેપિંગ આપણે રેગ્યુલર સમોસા બનાવીએ છીએ તેનાથી પણ સહેલું છે. તો ચાલો જોઈ લઈએ સમોસાનો મસાલો. સમોસાના મસાલા માટે મેં 6-7 નંગ બટાકા બાફી લીધા છે, અને 2 વાટકી વટાણા, જે બ્રાઉન વટાણા આવે છે, સફેદ વટાણા, તે લઈ લીધા છે. આ સૂકા વટાણા છે જેને આપણે 3-4 કલાક પલાળી અને પછી સ્ટીમથી બાફી લેવાના છે, અને આવા પોચા થાય એવા તેને કોરા જ બાફવાના છે. પાણી વગર બાફીશું તો જ આપણો સમોસાનો મસાલો ડ્રાય અને સરસ થશે. હવે આ જે બટાકા છે તેને આપણે હાથથી જ કાપી દઈશું, એટલે નાના ટુકડા કરી દઈશું. મેશરથી કરીશું તો ચીકણું થઈ જશે અને સમોસામાં એ મજા નહીં આવે. પોટલી સમોસા બનાવવાના ખૂબ જ સહેલા છે, તેના માટે માત્ર 2 જ વસ્તુનો આપણે ઉપયોગ કરીશું, બટાકા અને વટાણા. વટાણા લીલા નાખીએ છીએ તો એ ચીકણા પડે છે, એટલે સૂકા વટાણાનો ઉપયોગ કરો. તમને સૂકા વટાણામાં સફેદ અથવા લીલા કોઈ પણ લઈ શકો છો, અને બટાકાનું માપ ઓછું અને વટાણાનું માપ વધારે એવું પણ કરી શકો છો. તો આ બધો જ મસાલો આપણે પહેલાં કથરોટમાં તૈયાર કરી દઈશું. વટાણા બાફી લીધા છે, બટાકા મેશ કરી લીધા છે, હવે તેને સરખી રીતે મિક્સ કરી દઈશું અને બધા જ મસાલા આપણે આમાં કોરામાં આપણે નાખી દઈશું અને વઘાર પાછળથી કરીશું. તો ચાલો મસાલા એડ કરીએ. 1/2 ચમચી લીંબુના ફૂલ લીધા છે, લીંબુ નાખીશું તો પાણીવાળો આપણો મસાલો થઈ જશે, એટલે લીંબુના ફૂલ લીધા છે. ત્યારબાદ 1 ચમચી દાળ શાકનો ગરમ મસાલો, એ ન હોય તો કોઈ પણ બિરયાની મસાલો કે પંજાબી મસાલો પણ ચાલે, અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. આ 3 મસાલા આપણે આવી રીતે ડ્રાયમાં જ ભેગા કરી દઈશું અને તેને હલાવી દઈશું, જેના લીધે બધા જ મસાલા બટાકામાં અને વટાણામાં સરસ રીતે ભેગા થઈ જશે, અને ત્યારબાદ આપણે વઘાર કરીશું. સમોસાના સ્ટફિંગ માટે વધારે તેલની જરૂર નથી. 1 મોટો ચમચો તેલ લઈ અને તેમાં આપણે જીરાનો વઘાર કરીશું. હંમેશા બટાકાનો જ્યારે પણ ઉપયોગ કરીએ ત્યારે આપણે એમાં થોડી અજમો નાખી જ દેવાનો, જેથી કોઈને ગેસની તકલીફ હોય તો ન થાય. ત્યારબાદ થોડોક સામાન્ય હળદર નાખી અને આપણે નાખીશું લીલા કચરેલા મરચા. લીલા મરચાનો સ્વાદ સારો આવે છે. અને હવે આપણે આમાં એડ કરીશું આપણા બટાકા અને વટાણાનો માવો. સરસ રીતે આપણે આને હલાવી લઈશું અને આપણું સમોસાનું પૂરણ તૈયાર છે. સામાન્ય મસાલા સાથે અને બધાને અનુકૂળ પડે તેવું આપણે પૂરણ બનાવ્યું છે. અને હવે આપણે બાંધીશું લોટ. પોટલી સમોસા બનાવવા માટે જ્યારે આપણે મેંદાનો ઉપયોગ કરીશું ત્યારે તેમાં મોણ, થોડુંક સરખું મુઠ્ઠી પડતું મોણ નાખીશું. તેલનું મોણ નાખ્યા બાદ આપણે તેમાં નાખીશું 1/2 ચમચી દળેલી ખાંડ. દળેલી ખાંડ નાખવાથી તમારું સમોસાનું પડ એકદમ સરસ ફરસું થશે અને કડક રહેશે. એને થોડીવાર પછી કાઢ્યા પછી જે ઢીલા પડી જાય છે તે નહીં પડી જાય. ત્યારબાદ નાખીશું તેમાં સ્વાદ પ્રમાણે અથવા 1 ચમચી મીઠું. આ જે મેંદો તમને દેખાઈ રહ્યો છે એ લગભગ 350-400 ગ્રામ મેંદો છે. અને ત્યારબાદ આપણે તેમાં નાખીશું થોડોક બેકિંગ સોડા. જે રેગ્યુલર બેકિંગ સોડાનું પેકેટ આવે છે તેમાંથી જ આપણે નાખીશું લગભગ 1/2 ચમચીથી પણ ઓછો બેકિંગ સોડા. અને હવે આપણે તેને સરસ રીતે બધું મિક્સ કરી અને તેનો લોટ બાંધી દઈશું. જરૂરત પ્રમાણે પાણી નાખી અને તેનો આપણે લોટ બાંધી દઈશું. બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં એવો લોટ આપણે બાંધવાનો રહેશે. સૌ પ્રથમ આપણે મોણ ચેક કરીશું. જો આવી રીતે મુઠ્ઠી વળે તો સમજી લેવાનું કે તમારું સમોસા માટેનું મોણ એકદમ તૈયાર છે. આનાથી તમારા સમોસા સરસ કડક થશે, તળ્યા પછી પણ ઢીલા નહીં પડે.
આ બધી જ વસ્તુ જો તમે ફોલો કરશો, બેકિંગ પાવડર, થોડીક ચપટી ખાંડ અને મુઠ્ઠી પડતું મોણ, આટલું નાખશો તો તમારા સમોસાનું પળ ખૂબ જ સરસ થશે અને બની ગયા પછી પણ, 2 કલાક પછી પણ તે ઢીલા નહીં પડે. તો આ રીતે લોટ બાંધવાથી તમને ચોક્કસ ફાયદો થશે, તો આ મેથડ અપનાવો. લોટ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને થોડી વાર ઢાંકી અને 15 મિનિટ રહેવા દઈશું અને ત્યારબાદ આપણે તેને વણીશું. હવે પોટલી સમોસા બનાવવા માટે આપણે નાની પૂરી વણવાની છે અને એટલે જ નાનું જ ગુલ્લો લેવાનો છે. બહુ જ સિમ્પલ છે, બહુ જ ઇઝી છે અને આપણે જેમ પૂરણપૂરી બનાવીએ, આલુ પરાઠા બનાવીએ એવી રીતે વચ્ચે સ્ટફિંગ મૂકવાનું છે. તો સરસ આપણી પૂરી પાતળી વણવાની છે અને ત્યારબાદ આવી રીતે નાનું સ્ટફિંગ સમોસાનું હતું તેને તૈયાર કરી લઈશું ગોળ, અને ત્યારબાદ તેને આપણે ધીમે ધીમે કરી, એકસાથે લોચો નથી કરવાનો, જેમ પાટલી વાળતા હોઈએ એમ એક એક પાટલી વાળવાની છે. આવી રીતે તમે પોટલી બનાવશો તો તેના વડ ખૂબ જ સરસ આવશે અને તમારી સરસ રીતે પોટલી વળી જશે. વિડીયોમાં તમે જોઈ રહ્યા છો કે હવે પોટલી બનાવ્યા પછી હું વચ્ચેથી તેને દબાવી રહી છું જેના લીધે મારું સ્ટફિંગ તળતી વખતે નીકળી ન જાય, એટલે એ પાર્ટ આપણે સરસ રીતે પાકું સ્ટફ કરી દેવાનું છે, ફિટ કરી દેવાનું છે અને ત્યારબાદ આપણે પોટલીને ગોળ ગોળ આવી રીતે ફેરવીને ગોળ કરી દઈશું જેના લીધે એનો શેપ ખૂબ જ સરસ લાગશે. હવે આપણે ઉપરની જે વડ ભેગા કર્યા હતા એને થોડાક ટ્વિસ્ટ કરી દઈશું જે રીતે આપણે પોટલી વાળી હોય એવો શેપ એનો લાગે. ધ્યાન રાખજો કે વચ્ચેથી એ ખુલી ન જાય અને ઉપરથી આવી રીતે એના પળ છૂટા કરી દઈશું એટલે કપડાની પોટલી હોય એવું તે લાગે. ચાલો આવી રીતે આપણે બધા જ પોટલી સમોસા બનાવી લઈએ. બહુ જ ઇઝી મેથડ છે અને રેગ્યુલર સમોસા કરતાં પણ બહુ જ સહેલા પડે છે આવા સમોસા. મોરઓવર બચ્ચા પાર્ટી હોત અને બહુ જ પસંદ કરે છે. બાળકોને જ્યારે ગેટ ટુગેધર રાખીએ ત્યારે એ લોકો ખૂબ જ આ વસ્તુ એન્જોય કરે છે અને નાના છોકરા કે મોટા બધા આને જોઈને ખુશ થઈ જાય છે. જ્યારે તમે એનું લાસ્ટમાં પ્રેઝન્ટેશન જોશો ત્યારે તમને પણ થશે કે ચાલો આને બનાવીએ. સરસ રીતે ઝીણા ઝીણા વડ કરીને જ આપણે પોટલી બનાવવાની છે, તો જ આપણી પોટલી સરસ બનશે. ફરીથી બીજી પોટલી પણ તૈયાર થઈ ગઈ છે, તેને પણ આપણે સરસ ફિટ વચ્ચેથી કરી દઈશું જેના લીધે આપણું સ્ટફિંગ તરતી વખતે નીકળે નહીં, પ્લસ આપણે તેને દબાવતા દબાવતા નીચેનો ભાગ પણ ગોલ કરી શકીએ છીએ. અને હવે આપણે તેના વડ ફેરવી અને સરસ પોટલીનો શેપ આપી દઈશું, જાણે કે પૈસાની પોટલી હોય કે ઘરેણાની પોટલી હોય એવો તેનો શેપ કરી દેવાનો અને ત્યારબાદ તેને સરસ રીતે આપણે દબાવીને મૂકી દેવાની. આવી રીતે આપણે બધી જ પોટલી તૈયાર કરી દઈશું. બધા જ સમોસા તૈયાર કરી આપણે તેને ભીના કટકાથી ઢાંકી દઈશું અને તળતી વખતે ફરીથી આપણે ચેક કરીશું કે સરસ રીતે આપણા પળ તૈયાર થયા છે કે નહીં, ટાઈટ છે કે નહીં. તેથી જ્યારે પણ આપણે તળીશું તો આપણું સ્ટફિંગ તેલમાં છૂટી જવાનો કે ખુલી જવાનો આપણને ડર નહીં રહે. સરસ મીડિયમ ગરમ તેલ કરવાનું છે, એકદમ ફૂલ હાઈ સ્પીડ ગરમ નથી કરવાનું. મીડિયમ તેલમાં તળશો તો જ તમારું સમોસાનું પળ સરસ ક્રિસ્પી થશે અને તે કાયમ 2-3 કલાક પછી પણ એ એવું જ ક્રિસ્પી રહેશે. હવે આવી રીતે આપણે ચમચાથી ઉપર તેલ નાખવું પડશે, કેમ કે આપણે પોટલી બનાવી છે. અને કાં તો તમે ખૂબ વધારે તેલ ભરો તો પણ વાંધો નથી, પણ સરસ રીતે આને આપણે તળાવવા દેવું પડશે. મીડિયમ ગેસ ઉપર જ તળીશું તો જ આપણી પોટલી સરસ કડક થશે અને ખાવાની ખૂબ મજા આવશે. તો રેગ્યુલર સમોસા કરતાં આ પોટલી સમોસા સાવ સહેલા છે. નાના બાળકો પણ આપણને મદદ કરી શકશે અને એમને પણ ઉત્સાહ રહેશે નવી વસ્તુ ખાવાનો. આ બધી જ પોટલી સમોસા આપણા સોનેરીના રંગના થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરીશું અને બિલકુલ મીડિયમ તાપ પર તરીશું જેના લીધે
આ ખૂબ જ ક્રિસ્પી થશે, ઠંડા થયા પછી પણ ફ્રેશ હોય એવા જ ક્રિસ્પી લાગશે. હવે આ મીડિયમ તાપ રાખીને તેલમાં આપણે લીલી ડુંગળીની પાછળની જે સ્ટ્રીપ્સ હોય છે તેને આપણે તળી લઈશું અને તેનાથી આપણે પોટલીને નવો લુક આપીશું. આને તળવાથી જ્યારે આપણે તેને વ્રેપ કરીએ છીએ ત્યારે તે તૂટી નથી જતી. જો તમે તળ્યા વગર એને બાંધવાનો પ્રયત્ન કરશો તો એ સરસ રીતે બંધાશે નહીં. તો જેટલી પણ આપણી પાસે પોટલી હોય એટલી પોટલી માટે આપણે આ લીલી ડુંગળીના જે લીવ્સ આવે છે, પાછળની ડાળખી આવે છે, તેને આપણે તળી લઈશું. હવે આપણે એક પોટલી લઈશું અને આ લીલી ડુંગળી જે તળી લીધી છે તેને આપણે આ પોટલીના મોઢા ઉપર બાંધીશું. તો જુઓ કેટલો સરસ લુક આવે છે. તમને ચોક્કસ આ રીત ગમશે અને તમે જરૂર ટ્રાય કરજો. આવી રીતે એક ડુંગળીની તળેલી લઈ લેવાની ડાળખી અને ત્યારબાદ તેને ગોળ વીંટી દેવાની.